Hello, good evening students. How are you all? Today we are going to discuss on filling the blanks. आज आपने filling the blanks विषय चर्चा करवाना चाहिए. गए वक्ते आपने केटली खाली जगह जोई थी. केटली खाली जगह जोई थी गए वक्ते सात खाली जगह जोई थी. आज आपने आठ में खाली जगह थी आपने शुरुआत करवा जय रहा चाहिए. ओके तो आठ में खाली जगह से आर डैश काउस अंडर द ट्री अने टी एच ए आई अने टी एच ई आई आर छे बराबर. आ बे ऑप्शन छे समझो. आ बे ऑप्शन एना माटे લખવા પડે કે આ બંને देर છે ને વિદ્યાર્થી મિત્રો આ બંને देर નો મીનિંગ અલગ અલગ થાય છે. ટી એચ ઈ આર देर અને ટી એચ ઈ આઈ આર સમજી આપણે ડિફરન્સ. તો ચલો ટી એચ ઈ આર अनिश्चित संख्या दर्शाव चोक्कस संख्या अथवा तो अनिश्चित संख्या दर्शाव આ દેરનો ઉપયોગ થાય. આપણે એમ કહીએ there are many trees in the garden, there are many benches in the school બરાબર અથવા તો in my class. તો એમાં આપણે કયા દેરનો ઉપયોગ કરીએ છીએ? THERE નો ઉપયોગ કરીએ છીએ. ખબર પડી? There are so many people in the fair. મેળામાં ઘણા બધા લોકો હતા. તો અનિશ્ચિત સંખ્યા દે. નિશ્ચિત સંખ્યા માટે જોઈએ તો આપણે કહીએ છીએ કે there are 25 students in our class. तो थई गई निश्चित संख्या बराबर. देर आर फाइव फैंस इन अवर क्लास हमारा क्लास में पांच पंखाओ छे. ओके तो आ रीते आपणे ज्यारे वाक्यनी शुरुआत करवी होय त्यारे आपणे आ देर नो उपयोग करीए छे. आ देर नो उपयोग क्यारे थाय छे के कोई पण वाक्यनी आपणे शुं करवानी होय शुरुआत करवानी होय त्यारे आवा संख्यावाचक होय संख्यावाचक कोई पण नाम होय बराबर. संख्यावाचक कोई वाक्य एवुं होय जे संख्या दर्शावतुं होय बराबर. ख्याल आ जेम के बेंचिस ये पण एक छु केवाय नाउन केवाय बराबर. पीपल तो आ संख्यावाचक नाम होय एने दर्शावा माटे आपणे मोटा भागे देर नो उपयोग करी ए चोक्कस संख्या दर्शावतो होय अथवा तो अनिश्चित संख्या दर्शावतो होय. पछी आ टी एच ई आर देर नो उपयोग क्यारे करीए छीए बराबर. तो तमे जोयुं हशे दे एटले शुं थाय? तेवो थाय. तो देर एटले शुं थाय? तेवो नो थाय. देर એટલે શું થાય? તેઓનું થાય. એમ કહીએ કે they are student તેઓ વિદ્યાર્થીઓ છે. that are their bags બરાબર. પેલા તેમના શું છે? દફતરો છે. that are their bags પેલા તેમના દફતરો છે. તો આ રીતે તેઓ તો તેઓનું થાય. હું તો શું થાય? આ વસ્તુ હું વિદ્યાર્થી છું. આ બેગ મારી છે. તું વિદ્યાર્થી છો. આ બેગ તારી છે. તો હું તો મારું આવે. તું તો તારું આવે. પછી તે વિદ્યાર્થી છે. તે તેની બેગ છે. તો તે તો શું આવે? તેની આવે. ખ્યાલ આવ્યો? એ રીતે જો તેઓ હોય તો શું આવે? તેઓનો આવે. તો આ ધેર નો મીનિંગ શું થાય? તેઓનો એવો થાય. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? હવે એવી જ ખાલી જગ્યા આપણી સમક્ષ છે. અહીંયા આર લખેલું છે. આર ડેશ કાઉસ અંડર ધ ટ્રી. આ ધેર મૂકે તો ખોટું પડે. આર ધેર કા ધેર એટલે શું થાય? તેઓ. શું તેઓની ગાય ઝાડ નીચે છે? ના વિદ્યાર્થી મિત્રો. આ એ ધેર ક્યારે આવે વિદ્યાર્થી મિત્રો? જ્યારે અહીંયા વાક્યમાં ધેર મૂકેલો હોય તો તે ધેર આવે. ધારો કે આપણે એમ કહેતા હોઈએ કે તેઓ વિદ્યાર્થીઓ છે તો લખાય ને કે આ તેઓની બેગ છે. તેઓ વિદ્યાર્થીઓ છે તો તમે આગળ લખી શકો કે આ તેઓની બેગ છે અથવા તો પેલી તેઓની બેગ છે. ખ્યાલ આવ્યો? તો અહીં આગળ તો એવું કશું લખેલું નથી. જો અહીંયા દેખી વાક્યની શરૂઆત થઈ હોય તો આપણે આ ધ્યાન લખો. પણ અહીંયા દેખી વાક્યની શરૂઆત થઈ નથી. અહીંયા કોઈનું નામ આપેલું નથી એટલે ધ્યાન લખાય
नहीं तो कोई देर आवशे आ देर आवशे बराबर वाक्य की शुरुआत करिए छे आपणे तो અહીં આગળ પ્રશ્નવાચક છે देयर आर તો એનું પ્રશ્નવાચક કર્યું શું કર્યું આર देयर કર્યું એટલે અહીં આગળ કયો देयर આવશે टी एच ई आर ई જે આપણે શેમા માટે કોઈ સંખ્યાવાચક નામ દર્શાવવા માટે આર देयर નો ઉપયોગ કરતા હોઈએ છીએ અહીં આગળ કાઉ છે એક સંખ્યાવાચક નામ છે બરાબર તો આવા સંખ્યાવાચક નામની આગળ જો ખાલી જગ્યા હોય તો શું આવે देयर પણ ક્યારે પ્રશ્નવાચક હોય ત્યારે બરાબર ख्याल आवी अने मोटा भागे आवी देर वाली खाली जगह हशे ने विद्यार्थी मित्रों तो कई रीते हशे प्रश्नवाचक एटले के प्रश्नवाक्य तरीके तमने पूछेली हशे कारण के शुरुआत में ए लोको खाली जगह नथी आवता के देर बराबर खाली जगह आर आव शब्द नथी मोस्ट ऑफ ए रीते खाली जगह ए लोको पूछता नथी ए लोको प्रश्नवाचक छे कारण के एमने खबर ज छे एमां आपणे वाक्य नी शुरुआत करवा माटे आ देर नो उपयोग करीए छे परंतु एमने शुं कर्युं व्यवस्थित खबर पड़े जो There is their school. હવે સમજો કે આની અંદર ઓપ્શન આ બે છે THER there અને THEIR there આ બે જ ઓપ્શન છે બરાબર તો આપણે ખબર હશે મે હમણાં તમને શીખવાડ બરો શું આવ્યું છે દે આવ્યું છે શું છે દે નો પ્રયોગ થયેલો છે બરાબર તો આ દે માટે આપણે કયું મુખ્ય સામે માલિકી દર્શક તરીકે આ દે નો ઉપયોગ થાય આ દે નો ઉપયોગ શું થાય આ દે છે એનો મતલબ શું થાય વિદ્યાર્થી મિત્રો દે એટલે કે તેઓ ની કઈ રીતે તો જો દે આર પીપલ્સ તેઓ વિદ્યાર્થીઓ છે ધેર ઇઝ ધેર સ્કૂલ બરાબર પેલી તેમની સ્કૂલ છે સ્કૂલ તો વિદ્યાર્થી મિત્રો એક જ હોય કારણ કે શું કહેવું છે ધે આર પીપલ્સ ધેટ ઇઝ ધેર સ્કૂલ પેલી તેઓની સ્કૂલ છે બરાબર ઘણા બધા વિદ્યાર્થી મિત્રો હોય ઘણા બધા વિદ્યાર્થીઓ હોય એમને કહેતા હોય લખીને કે પેલી તેમની સ્કૂલ છે આપણે એવું ના કહેવાય પેલી તેમની સ્કૂલો છે અહીંયા શું કહેવાય ધેટ ઇઝ ધેર સ્કૂલ પેલી તેમની સ્કૂલ છે ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો દે છે તો એના સાથે શું વપરાય છે ધેર વપરાય હી હોય તો એના સામે શું વપરાય હી વપરાય આઈ હોય તો શું વપરાય માય વપરાય આ શું દર્શાવે છે કે માલિકી દર્શક છે કારણ કે એ કોઈ વસ્તુ સાથે જોડાયેલા છે એટલે તેની સામે શું આવે ટી એચ ઈ આઈ આર આવે આ ટી એચ ઈ આઈ આર ક્યારે આવે જ્યારે જેનો ઉપયોગ થયેલો હોય વિદ્યાર્થી મિત્રો તો જ આ ટી એચ ઈ આઈ આર ધેરનો ઉપયોગ તમારે કરવાનો બરાબર ને સમજી ગયા ને હવે આપણે 10માં નંબરની ખાલી જગ્યા જોઈએ આઈ એમ અ પોસ્ટમેન જો અહીંયા પણ એ જ વસ્તુ છે વિદ્યાર્થી મિત્રો આઈ એમ અ પોસ્ટમેન ધીસ ઇઝ ડેશ બેલ I am a postman. This is dash bell. बराबर तो हमने में कितने विद्यार्थी मित्र बराबर जो ही लिए चलो अभी अगर थोड़ा फ्लैश बैक में दे थोड़ा आपने डीप मार दीजिए जो I V U E She It अने दे जो अभी अगर I एटले हूँ V एटले अमे યુ એટલે તું અથવા તો તમે હી એટલે તે સી એટલે તેણી અથવા તો તેણી કહીએ છે ઈટ એટલે તે આ નાનેતર જાતિ માટે વપરાય છે મોટા ભાગે અને અહીંયા આ દે છે દે એટલે તેઓ તો જો
वी એટલે અમે આ બહુવચન રૂપ છે આ યુ બરાબર એક વચન અને બહુવચન બંનેમાં વપરાય એક વ્યક્તિને પણ આપણે યુ કહી શકીએ ઘણી બધી વ્યક્તિ હોય એને પણ આપણે યુ કહી શકીએ અહીંયા એક વિદ્યાર્થી બેઠો હોય ને મારે કેવું હોય તો પણ એને હું યુ કહીશ અને ઘણા બધા વિદ્યાર્થીને કેવું હોય તો પણ હું યુ કહીશ તો આમાં પણ શું લાગે છે બહુવચનનું બહુવચનનું આપણે હેલ્પિંગ વર્બ લાગે છે અહીંયા દે છે તેમાં પણ સહાયકારક ક્રિયાપદ તરીકે બહુવચનનું સહાયકારક ક્રિયાપદ લાગે છે આપણને તો જોઈએ હું બરાબર હવે એક વાક્ય દ્વારા જોઈએ બરાબર હું વિદ્યાર્થી છું આ મારી સ્કૂલ છે તો મારી આ મારી સ્કૂલ છે મારી તો મારીને શું કહેવાય માય કહેવાય બરાબર માય એટલે કે મારું અથવા તો મારી જે પ્રમાણે વાક્ય હોય વિદ્યાર્થી મિત્રો એ પ્રમાણે શું કરાય એનો મીનિંગ કરાય મારું અથવા તો મારી અથવા તો મારા બરાબર જે રીતે તમારે કેવું હોય એ રીતે કહી શકાય હવે વી વી એટલે અમે એવું કહીએ કે અમે વિદ્યાર્થી છીએ આ અમારી સ્કૂલ છે તો અમારી અમારી એટલે શું કહેવાય અવર શું કહેવાય અવર એટલે અમારું અથવા તો અમારી બરાબર ખ્યાલ આવે આમાં તો આમાં જો રી રૂ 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 રે બરાબર મારા મારું મારી એ રીતે થઈ જાય મારા એ રીતે તમે કહી શકો છો જેમ નો ની નું ના હોય બરાબર એ રીતે રો રી રૂ રા કોઈ પાછળ બરાબર આમાં તમે લખી શકો રી પણ આવી શકે રા પણ આવી શકે અમારું અમારી અમારા બરાબર એ મારું મારી મારા બરાબર આ તમારે વાક્ય જે તમે બનાવો એના હિસાબથી તમારે શું કરવાનું છે સેટ કરવાનું છે અહીંયા યુ યુ એટલે તમે તો શું થાય એનું મારી થી દર્શક કયો આવે બરાબર તું વિદ્યાર્થી છે અથવા તો તમે વિદ્યાર્થીઓ છો બરાબર આ તમારા પુસ્તકો છે તો આ તમારા પુસ્તકો છે તો આને શું કહીશું યોર એટલે કે તમારા બરાબર અથવા તો તમારી અથવા તો તમારું આ ત્રણમાંથી કોઈ પણ આપણે એડજસ્ટ કરી શકીએ હવે તે છે તો શું થઈ જાય તેનું તેનું તેના બરાબર તેનું તેના તેણી એનું પણ શું થાય તેનું અથવા તો તેના આ બંનેનું મીનિંગ સેમ જ રહેશે બરાબર ઈટ એમાં પણ એ જ રીતે થાય કે તેનું અથવા તો તેના અહીં તે છે તેઓ તો એનું શું થઈ જાય તેઓના તો અહીંયા હી છે તો શું થઈ જાય એનું હી છે તો એનું શું થઈ જાય જો હી છે તો એનું શું થઈ જશે હી નું હીસ થઈ જશે શી નું હર થઈ જાય ઈટ નું ઈટ્સ થઈ જાય અને ધે નું શું થઈ જાય ધેર થઈ જાય હી એટલે તેનું અથવા તેના તેનું અથવા તેનું અથવા તેના આનું પણ એવું થશે તેનું અથવા તેના આ ત્રણેય હી હર અને ઈટ્સ એ બંનેનું શું થાય તેનું અથવા તેના એવું કહી શકીએ બરાબર વિદ્યાર્થી મિત્રો અને દે દે એટલે તેઓ દે એટલે તેઓ નું અથવા તેઓ ના અથવા તેઓ ની બરાબર ખ્યાલ આવી ગયો તેઓ નું તેઓ ના અથવા તેઓ ની એવું આપણે કહી શકીએ બરાબર હું વિદ્યાર્થી છું અમારી બેચ છે અમે વિદ્યાર્થીઓ છે આ અમારી સ્કૂલ છે તું તમે વિદ્યાર્થીઓ છો આ તમારી સ્કૂલ છે તે વિદ્યાર્થી છે આ તેની સ્કૂલ છે તેણી વિદ્યાર્થીની છે આ તેણી સ્કૂલ છે બરાબર ઈકુ તો આપણે પ્રાણી માટે વપરાય બરાબર કે તે તે કૂતરું છે બરાબર અને તે તેની પૂંછડી છે તેઓ તેઓ વિદ્યાર્થીઓ છે અને પેલા તેઓના બેગ છે તો એ રીતે આપણે કહી શકીએ ખબર પડી માલિકી દર્શક તરીકે તો એ રીતે અહીં આગળ જોઈએ આપણે આઈ એમ અ પોસ્ટમેન હું પોસ્ટમેન છું ધીસ ઇઝ ડેશ બેગ આ ખાલી જગ્યા બેગ છે તો આ મારું બેગ છે આ એટલે હું બરાબર હું પોસ્ટમેન છું તો આ બેગ કોનું હોવાનું મારું હોવાનું એટલે અહીંયા આગળ હું શું લખીશ માય લખીશ હવે કમ્પ્લીટ ખબર પડી ગઈ હવે આપણે ખાલી જગ્યા નંબર 11 લઈએ ખાલી જગ્યા નંબર 11 ધ ટેબલ ડેશ ધ ચેર ટેબલ ઇઝ ડેશ ધ ચેર
The table is best the chair. तो जो विद्यार्थी मित्रों અહીંયા કોણ શેની વાત થાય છે ટેબલ ની ટેબલ ટેબલ ઇઝ યસ ધ ચેર હવે આપણે થોડું કોમન સેન્સ વાપરવાનું અહીંયા આગળ પ્રેપોઝિશન નો ઉપયોગ થાય છે તો ટેબલ એ ખુરશી ની ઉપર તો ના હોય એટલે આપણે ઓન તો મૂકી શકીએ ને ટેબલ ખુરશી ની નીચે પણ ના હોય હોય કોઈ દિવસ બરાબર ધ ટેબલ ઇઝ ટેબલ ખુરશી ની નીચે હોય ના હોય એટલે ખુરશી ની નીચે ના હોય ખુરશી ની ઉપર ના હોય તો ક્યાં હોય બરાબર એની બાજુમાં તો હોય ને તો અહીંયા આગળ શું આવશે નિયર ધ ટેબલ ઇઝ નિયર ધ ચેર ટેબલ ક્યાં હોય ખુરશી ની નજીક છે ખુરશી ની નજીક ખુરશી ની બાજુમાં બરાબર બાજુમાં માટે બીજો શબ્દ છે અહીંયા નિયર ધ ચેર નિયર એટલે કે નજીક હવે અહીંયા આગળ સમજો કે આ ટેબલ છે અને અહીંયા આગળ ખુરશી છે આ ટેબલ આટલે અને આટલે ખુરશી આટલે ટેબલ ને ખુરશી તો એ શું કહેવાય નિયર કહેવાય નજીક બરાબર તો એના માટે કયો શબ્દ વાપરીએ છીએ આપણે નિયર નિયર એટલે શું થાય નજીક એના પછી નંબર 12 જોઈએ આપણે ડેશ આર બ્રધર This is our house. तो जो અહીંયા વિદ્યાર્થી મિત્રો તમને ખ્યાલ આવી ગઈ હશે ચલો આનો જવાબ શું આવે મને કહી દો અને એનો જવાબ શું આવે ને આટલાની અંદરથી જ આવશે આટલાની અંદર તમે ખાલી આ જે મેં લખાવ્યું એ ખાલી તમે વાંચો અને આનો ગુજરાતી કરવાનો પ્રયત્ન કરો ખરેખર આનો જવાબ તમને આવડશે મને વિશ્વાસ છે કે આનો જવાબ તમે લાવી દેશો આવડશે તો જુઓ તો શું આવશે આનો જવાબ શું આવી શકે જવાબ આટલાની અંદર જ છે આઈ થી લઈને તે સુધીમાં શું મૂકીશું આપણે બોલો શું આવશે જવાબ વિચારો તમે થોડી વાર વિચારવાનો પણ સમય આપો છો વિચારો શું લખીશું આમાં આના જવાબમાં આપણે શું આવી શકે શું આવી શકે ડેશ આર બ્રધર્સ ભાઈઓ છીએ ધીસ ઇઝ અવર હાઉસ એટલે કે આ અમારું ઘર છે ખાલી જગ્યા ભાઈઓ છીએ આ અમારું ઘર છે તો સ્વાર તો જો બહુવચન આર એટલે બહુવચનમાં જ આવ્યા તો બહુવચનના રૂપ કયા છે તો વી બરાબર યુમાં જોઈએ જેની વાત કરીએ બરાબર આ ત્રણ બહુવચનમાં આવી શકે તો આ ત્રણમાંથી આપણે શું લખી શકાય શું આવશે વી આવશે ને વી એટલે અમે વી આર બ્રધર્સ અમે ભાઈઓ છીએ આ અમારું ઘર છે મેં તમને સમજાવ્યું કે વી ની સાથે શું આવે છે અવર આવે છે જો સામે જો વી છે એની સામે શું લખેલું છે વી અને અહીંયા શું આવે અવર આવે જો વિદ્યાર્થી મિત્રો ખ્યાલ આવે જો વી નીચે ડોટ કરી છે અવર ની નીચે વી તો સામે શું આવે અવર અમે કોણ છીએ અમે ભાઈઓ છીએ આ અમારું ઘર છે બરાબર ને વિદ્યાર્થી મિત્રો હવે આપણે બીજું એક તમને હોમવર્ક આપું છું હોમવર્કમાં તમારે શું કરવાનું છે તો જો એક હોમવર્ક હું આપું છું એમાં તમારે કેટલા પાંચ એવા પાંચ મહાન વિભૂતિઓના ફોટા ચોંટાડવાના સ્વાધ્યાય પોથી હોય તો સ્વાધ્યાય પોથી નોટ હોય તો નોટ તમારે શું કરવાના પાંચ મહાન વિભૂતિઓના ફોટા ચોંટાડવાના બરાબર તો જો એ ફોટા તમારા કોઈ ભી પાઠમાંથી ચાલે જો તમે કોઈ કવિના પણ નામ લઈ શકો બરાબર પહેલા નંબરમાં જો કવિ પણ હોઈ શકે અહીંયા લખી દો એટલે તમને થોડું ખ્યાલ આવી જાય
જો તમારે શું કરવાનું છે ધોરણ 5 થી 8 ના પાઠ્યપુસ્તકોમાંથી કયા 5 થી 8 ના પાઠ્યપુસ્તકોમાંથી કોઈ ગુજરાતી હોય વિજ્ઞાન સમાજ હોય બરાબર ગુજરાતી હોય વિજ્ઞાન સમાજ હોય બરાબર આ ત્રણ સમાજની અંદર પણ વિજ્ઞાનની અંદર અને ગુજરાતી જો ગુજરાતીમાં તમે જો તો મહાવિભૂતિઓમાં કોણ આવશે તો કોઈ કવિ હોય લેખકો હોય તો એ બધી માહિતી તમને ગુજરાતીની કોઈ પણ ચોપડીમાંથી મળી રહે તમે હાલની ગુજરાતીની ચોપડીમાંથી તમે માહિતી એકત્ર કરો ને તો પણ વાંધો નથી કેટલી બનાવવાની છે આપણે 5 બનાવવાની છે તો બે આમાંથી બનાવી લેવા વિજ્ઞાનમાં વિજ્ઞાનમાં હવે જો કોઈ બે વૈજ્ઞાનિક લેવાના તમારે કોઈ પણ બે વૈજ્ઞાનિક કોઈ પણ બે વૈજ્ઞાનિક વિશે અબ્દુલ કલામને પણ લઈ શકો ડોક્ટર વિક્રમ સારાભાઈને લઈ શકો એવું કોઈ જરૂરી નથી કે પાઠમાં જ હોય તો એવા બે વૈજ્ઞાનિકોના તમારે શું કરવાના છે બરાબર અથવા તો વિજ્ઞાનમાં તમે અહીંયા આગળ એક બનાવો છો એક જ વૈજ્ઞાનિક તો સમાજની અંદર શું કરવાનું તમારે સમાજમાં શું કરવાનું છે કોઈ પણ એક લઈ લો તો પણ તમારે ચાલે બરાબર છે એટલે ધોરણ 5 થી 8 ના ગુજરાતી વિજ્ઞાન અને સમાજના પુસ્તકોમાંથી ભારતમાં આખા આપણા ભારતમાં થઈ ગયેલી વિભૂતિઓ વિશે તમારે શું કરવાનું છે બે બે વાક્યો લખવાના છે બરાબર ફોટા ચોટાડી અને એના વિશે શું લખાય બે વાક્યો લખી શકાય તો વિદ્યાર્થી મિત્રો ભારતમાં થઈ ગયેલા સમાજમાં તો તમને ખબર જ છે આપણા શિવાજી મહારાજ મહારાણા પ્રતાપ બરાબર એમાંથી કોઈ એક વિશે લખો એટલે ટૂંકમાં આ ત્રણનો ઉપયોગ આ ત્રણ વિષયને ધ્યાનમાં રાખીને ટોટલ કેટલા થવા જોઈએ 5 થવા જોઈએ તમે ગમે તે રીતે બનાવો વાંધો નહીં આમાં એક લો આના ત્રણ બનાવો આના એક આનું એક બનાવો તો એ 3 ને 4 ને 5 ટોટલ 5 નો આંકડો થવો જોઈએ શું કરવાનું છે ફોટો ચોટાડવાનો અને એના વિશે કેટલા વાક્યો લખવાના છે ખાલી 2 વાક્યો લખવાના છે વધારે લખવાનું નથી હોમવર્કમાં શું કરવાનું છે તમારે કેટલા વાક્યો લખવાના છે અહીંયા એક ફોટો ચોટાડવાનો સાઈડમાં અને 2 વાક્યો લખવાના ધારો કે અહીંયા ગાંધીજીનો ફોટો ચોટાડે તો ગાંધીજી વિશે 2 વાક્યો લખવાનું વિદ્યાર્થી મિત્રો કઈ ભાષામાં લખવાના છે તો અંગ્રેજીમાં લખવાના છે ગાંધીજી વિશે હોય તો તમે ગાંધીજી વિશે લખી શકો કે ગાંધીજી વોઝ બોર્ન ઇન પોરબંદર ગાંધીજી પોરબંદરમાં જન્મ્યા હતા પછી અહીંયા લખાય હી વોઝ અ ફ્રીડમ ફાઈટર હવે તમે ગાંધીજીનો ફોટો ચોટાડો સ્વામી વિવેકાનંદનો ચોટાડો બરાબર ગોપાલ કૃષ્ણ ગોખલેનો ચોટાડો કોઈ વાંધો નહીં ટૂંકમાં ભારતમાં બની ગયેલી થઈ ગયેલી જે વિભૂતિઓ છે જે સાયન્ટિસ્ટો છે બરાબર છે છત્રપતિ શિવાજી મહારાજ મહારાણા પ્રતાપ જેવા જે મહાન વિભૂતિઓ થઈ ગઈ છે એના તમે ફોટા ચોટાડીને સામે શું કરવાનું છે તમારે અંગ્રેજીમાં 2 વાક્યો લખવાના છે તો આ છે તમારું આજનું હોમવર્ક